નવો નકશો પાડી દીધો છે બાપ જેથી મારા બાપ નાન હીરાના કાંડા કલમનો હુકમ આવ્યો અને જેથી વળી વળી અને પોતાના બસલા સામું જોતા જાય મારા બાપ નાન્યો હીર્યો કે ભાઈ થોડીક વાર થોભી જાવ ને કા હવે મારે કઈ પાછું વળીને જોવું છે એટલા માટે મારા હુંડલે ઢાંકીને બસલા રહ્યા ને ઘોડિયાની માઇલ પર હોવે છે ને એનું મને ખાલી મોઢું જોઈ લેવાય દો અને જેથી 100 મહિનાનો વિઠલિયો ઘોડિયાની માઇલ પા ધૂણવા માંડ્યો મારા બાપ ભાગુજી દેવી ક્યાં ગઈ મારા દાદા ભાણિયાની દેવી મારા દાદા ભાગુજીની દેવી બોલે રવા દો અમારી વસ્તી રવા દો એગરી આજે મારી ગરીબ વસ્તી જાણી હેરું માંડ્યું છે ને પણ કુંડની મારી પાસે ગાંડીઓ માર નો મૂકી દઉં ને અને મારી વસ્તીનો હાડા તંદી હિસાબ ન લાવું ને તો મને ભાગુજીની દેવીને ઓળખે કોણ મારી લાગે મણીરણની ઘીસુની દેવી મારી માગડા થોરના જંધાણની દેવી મારી કાળા ભમરાના દેહની દેવી મારી લાજ મારી વસ્તીને કહી દો એક જે કાલાવડની દિશામાં કે બીક બોલી મેલી દે બાપ અને કદાચ કોઈ રાવા આવી રમતું માંડે અને જગતની મારી બધો કાલાવડનો સીમાડો વટમાં દઉં ને તો મને ભાગુજીની દેવીનું ખાતું હોય ભાગુજીની દેવીનું ખાતું હોય તો મને પારકો પાદરી આવી જાય મારી નાય કોઈ વાંધો બને કોઈ વિદા કરો બની જાય અરે એ વસ્તી માથે કોકની મેલી વિદાના કામણ આવી જાય અને મને ઉગતાની દેવીને ખબર પડી જાય મારી નાય ધન છે ધન છે ભગુજની દેવી જ્યાં મારી ભૂમિ વેલાનો ભાગીદાર
ધનશે મારી ધનશે જય હો કુંડની જામા ગેલુડી ગુજરાતની માલિકા તમે જાઓ જ્યાં જ્યાં અમારો ખુડિયા પરિવાર મારા બા ભાગુજીની વસ્તી હોય અને જ્યાં મારા દાદા ભાગુજીની દેવીનું નામ આવે તો અસલ મારી દેવી ભાગુજી બાપાની દેવીનો વ્યવહાર સાંભળી જાય આ ભાઈઓનો ભાવ વિખાવા નહીં દઉં મારો રાખનો માળો વિખાવા મને ધનશે ભેખુની દેવી મારા બાપ ભાગુજીની દેવી આવી ઊભી રહી ગઈ એ મારી વસ્તી કે કહું દેશની માલિકા મારી વસ્તી વહી જાય અને વગર વાગ્યા કોઈ કાળી આંખ કરે અને એની આંખોનો લોસમનો ખેંચી લઉં ને તેથી મને રણની દેવીની ખોટ લાગી જાય મારી નાય દેવીની ખોટ લાગી જાય મારી નાય હાલો હાલો મારી સજન નાચ હાલો મારા મીઠેડા મેરા મનને મનાવી મીઠેડા મેરા મનને મનાવી આ બધા કુંડની દિશામાં જો તમે નજર માંડી જોવો ને એક સમયે પાસ પછી મારી નાય દેશે અને મારા બા ભાગુજી બાપા કાઈ વાંધો નહીં જોશી જે 52 પાનાનો સોપડો મારી કલમનો વ્યવહાર આપ્યો છે મારા દાદા અમરદાસની લાલ કાવડની દેવી પણ એ સમયે આ દેવીની દિશામાં મારા દાદા ભાગુજીની દેવીની દિશામાં માંડું મંડાણ કોરા કાગળની માલિકા લાલ લીટીની સહી કરતી જાઓ અને તેથી 12 વર્ષનો ભગવો ભેખ ફેરી મારા બાપ અમરદાસ બાપા હાલી નીકળ્યા ને તેથી મારી માં પ્રમાય કાપડાની વિંધ કરવા માંડી મળે નો રહી હારિયાની નો રહી પિયરિયાની અમરદાસની લાલ કાવડની દેવી બોલે અમરદાસની લાલ કાવડની દેવી મારા બાપ ભારમલ ભટુરજીની દેવી મારી વસતીનું વેગનું જાદ ડૂબવા નહીં દઉં મૃદરિયાના મોઢની દેવી
પારકો પાદરી આવી જાય કોઈ લાજી જોઈ આવી લાગ માંડે કોઈ વાંધો બને કોઈ વાદીરો બને જાય મને ઉત્તરની દેવીને ખબર પડી જાય મારી માં બ્રહ્માય બોલે મારી દેવી આવી ગઈ રવા દે મારી બ્રહ્માય રવા દે હા મારા દાસ ની દેવી બોલે મારી કલમ ને ખોટ લાગવા નહીં દો મારી નાચ સાય ના બુહાવી કંકુ ના પતરે લેખ મારતી જાવ ઓય ઓય મરી તમારી વધાઈઓ મલા મારા કલલાર ખોલિયા કવાય જહો બાગ હોય જય હો માં જય હો મારા બાપ કાનવા બિજલના ગોળની દેવી આય મારી માં મીનામણ હોઈનાર ધલી દેવી આ વસ્તી રોટલાના બટકા હાથો થઈ દેશ વિદેશમાં જાય મારી છેતરતી નહીં માયા મુકીસમાં મારી નાદની માલપા બોલી અને બીજો અવસર માંડી જાવ મને કાનવા વિલાજી જીવીને ઠપોરો મારે એ એકવાર બોલાવર તો બધી બોલનો જવાબ ન દઈ દઉં ને તેથી મને કાનવાની દેવીને ખોટ લાગી જાય મારી નાય મારી વસ્તી માથે પારકા પાદરની માલપા કોઈ હેરું માંડી જાય અને જગતની માલપા મને મીના મનોહરની દેવીને ટપોરો મારે અને ઘડી ઘડીની ખબર ન લઈ દઉં ને ક્યાં ગઈ મારા બાપ કાનવા વિદલાના ગોળની દેવી ક્યાં ગઈ મારા બાપ કાનવાની દેવી આવી ઊભી રહી ગઈ રવાજો મારી વસતી રવાજો કે મારી જગ્યામાં મારી કાનવાની દેવીને હાલવા દો અને જગતની માલમાં તો તમને હવથી હવાયા કરીને નો ફેરવો દેવું ને તેથી મને ખોડિયાને મને ખોટ લાગી જાય મારી નાજ મને આ મલક મૂકી એકલ મલકની માલપા મારો બાપ કાનવા હાલી નીકળ્યો અને દીદી જગતની માલપા નહીં ભાઈઓ નહીં કાકા કાકા મારી માં એકલડી આવી ઊભી રહી ગઈ હાલના મારા કાનવા એકદી હું બગદરાના માલની દેવી તરો ધણી બની જાવ અને કોઈ કદાચ જગતની માલપા કોઈ વાંધો બને કોઈ વાદીડો બની જાય અને મને કાનવાની દેવીને ટપોરો મારે મારી વસ્તી અને મારી વસ્તીની તો ઘડી ઘડીની ખબર ન લઈ લઉં ને તેથી મને એકલ પાંદડી ખોટ લાગી જાય મારી નાચ ખોટ લાગી જાય મારી નાચ
એક દી કાલાવડની જગ્યામાં મારી તને નબળું પાણી હાંભળ્યું મારી કુંડાની ભાગનારી હે મારી વડી દેવી વિહળી મનવા વિકલાય જાન મારી દેવી યા તું એ જાન બનતી ની મારી દેવી મારા બાપ ઠિકાના પડેલ પાડિયાની દેવી જમાઈ મારા બાપ દીખલાનું લુગડું મારી ઉગતા ના જનાની દેવી મારી ફૂટા કામણની કાઢનારી મારા બાપ ભિખારી બારકો પાદરી આવી જાય અને કોઈ જાગતો મહાન આવી જાય અને મને મેલ લઈને ટપોરો મારે જય હો મારો સુખ દુઃખ નો સંગાતી રે મારા બાપ ભાયા વિસાના વારની મરી મોહમી વેલાનો ભાગીદાર રે મારું સુખ દુઃખનો સંગાતી મરો હમી મન દાદા ભાયા વિસાની દેવી ક્યાં ગઈ મારી ભાડલા ના સાસરની રમનારી ક્યાં ગઈ આપણે બની જાય કોઈ વાજીડો બની જાય કોઈ બની મને ભલે સિંગા બિરી કવાય ये मेरा लाल साहब के नाल ना रे हाँ મારા બાપ હોથી ના હુબકાની દેવી મારા દાદા હોથી ના હુબકાની દેવી રે મરે એક દિન સમય જેમ મારા બાપ પાલો માથે લાગ મડાણો અને દીદી મારી નાત હતી ને વાલા ભાઈઓ હતા મારી નાત હશે અને દીદી મારો બાપ પાલવો એકલ બની ગયો મારા બાપ હોથીરેની દેવી જગતની માલપા માયા ખૂટી જાય ધન ખૂટી જાય મારા બાપ તું ખૂટી સુવા મરી ગરીબની તારી વસતીની માયા મકી સમા ધન મળી
નાથની ના ઉતારાની દેવી મારા બાપ દેવલાની દેવી મારી જાગતી દૂધની જમનારી મારી ગઢ પાર કરી આવી ઊભી રહી ગઈ હા ધન છે જોને ખાડું લાગુ દાદા તારું ખા ખરે અને ધન લાગું બાપા ધન તેરના કોન દુધલીએ જીવડા બલે એ મારી વેગડ નો જાવી બાપ વાસરા જય હો બાપ જય હો એકદી આદુરીજા ખુલ્લી માલમાં મારા બાપ રૂપણી દેવી કહેવાય મારી માં રૂપણી આઈ મારી ભગરિયા બેહાની ભાગનારી પણ મળે કોઈ નબળી વસ્તી હોય કાશલીની માલમાં ખડક દેવા બેઠી હોય બાપની દેવી મારી નાચ નો ભાવ તૂટવા નહીં દઉં મારી વસતી ની માયા મારા બાપ રૂપલાની દેખતો રાજા બની ધા બોલતી મારી વસતી ની માલપા કોઈ મેલી વિદા ના કામ નહીં આવી જાય મારી ના પારકો પાદરી આવી જાય મારી ના તો બડે એક દિન સમય મને બાપ રૂપલાલી દેવીને શું ટકોરા મારો છો કે મારી વસ્તી ની માલ બધું હાલ તો હડકવા જો પાલવી નો દઉં ને તેથી મને નવઘરના ભાડાની દેવી ખોરી અને ખોટ લાગી જાય મારી વસતી માથે કોઈ મેલી વેદા ના કામ નાખે મન મુગતાની મેલડી ના ખબર પડા મન રૂપલાની દેવી ને આમ જો હાડા તને ડગલા વટવા દઉં ને
ભાઈ થોડે થોડે વિગત કરી મારો બાપુને નીચે બેહાડો બધાને. મારી માં મીંઢીના વિલાપની દેવી, મારી માં મીંઢડીના અખંડી દીવડાની દેવી, મારી કટોણની જીજાઓની દેવી, મારા દાદા લાડણસિંહ વાહણસિંહ ના માંડા મડાણ, મારા બાપ કડુ જોગીની દેવી, મારા દાદા ભાણિયા વિશ્રામની દેવી છે. મારી માં વેલુના ભગવા ભેખની દેવી, મારા દાદા જીવરાજની દેવી, મારા બાપ જીવરાજની ઓછી મૂડી, મારા બાપ જીવરાજની દેવી, મારા દાદા જીવરાજની મળે એ રાહલગીરી દિજામાં ફૂલાની મલમાં ઉતારો લઈ મારા બાપ જીવરાજ, મારા બાપ વાઘલાની દેવી જોજે તરી વસતી નો ધણી મટી સમા મારી ગરીબની. અરે મારી ના તો કોઈ મારી વસ્તુની માલિકા હળા તંદીનો મર્દો આવી જાય અને મને દાદા વાઘલાની દેવીને ટપોરો મારે અને મારી વસ્તીને જો સરદન લોકડાઉન નો બની જાવ ને તેથી મને બાપ જીવરાજની દેવીને ખોટ લાગી જાય ને મારી ના. પણ મારી કુઢોને નામ તારો પણ મારે પણ મારી રાતડિયા રણ માતે દી રમતો જ આવ્યા રે. પણ મારી ખાંડું ને તારું હાથમાં લેને રે. કોઈ મારી વસ્તીની માલિકા લાગ્યો આવી લાગ માને મને ગાંડી સીધુડીને ખબર પડે અને નવઘરા કામણ હોય અને જો પાણી કરી નો પી જાવ તો મને વિશ્રામની દેવીને ખોટ લાગી. મારી ગાંડી હાથમાં સુવાંગી દેવી એ મારી વાદીના વાદની દેવી કોઈ મારી વસ્તી માથે મેલી વિદાના કામણ નાખે અને અડદના દાણા સાડા જો ફૂલના નો બનાવી દઉં ને તો મને સંતના વાજાની દેવીને મને ખોટ લાગી જાય. મેરી વસ્તીનું વેગણું જાજ ડૂબવા દીધું. મદદરિયા હાલા તારા મારી વાંગી દરિયા હાલા મારી સિંધોમાં કોઈ મારી નબળી વસ્તી જાણી અને કોઈ રાવા આવી રમતું માંડે અને મને ગાંડી સિંધુડીને ખબર પડે અને ડાબો પગ મૂકીને જો જમણો પગ ઉપડવા દઉં ને તો મને ભાણિયાની દેવીને ખોટ લાગી દે. મારી નાણીની દેવીને ખોટ લાગી દે. મારી નાણીની દેવીને ખોટ લાગી દે. મારી અમારા બાપની દેવી હા
આપણા વડવામાં થઈ વેળા પડી ગઈ છે અટાણે હળાર કરજુગની માલપા જેના ઘરની માલપા ખાડા પડી ગયા હોય ને જેને ગરીબાઈ જોયું હોય ને એનું દાપની દેવી સાંભળે કારણ કે કર્મે લેખા કીર્તાર છઠ્ઠીના કોઈ દી સુકે નહીં ભલે હુનર કરવો જારી આખરા આવે બાપ એક સમયે જાડ ભાઈઓ દેવી ફૂલતા ખામી ખોડીની દિજામાં અને 7 વર્ષનો મારો બાપ રાજરો મારી માં લખડીને કહેવા લાગ્યો માં આલ્યા બાપની દેવી જમવા ઉતરી છે મારા બાપની દેવીના દર્શન કરવા જાવું છે બેટા કેમ જાવું આપણે ખાલી હાથે ન દવે આપણા ઘરની માલપા ગરીબ આવી છે ત્યાં દેવીનો ભાગ ભરવો પડશે જોવો તો ખરા મારી નાયત ન હોય ને ત્યારે દાતાડાનો કકરામણ ન હોય બાપ ગામની માલપાથી માંગી હવા પાલી દાણા ભેગા કર્યા બરાબર ના વાડાની માલપાથી કીધું ભાઈ તું મારો માડી જાયો વીરસો એક લીખારું મને બોકડ્યું દે ને તો મારી દેવીને જમાડવી છે મારી દેવીના દર્શન કરવા ઓહો મારા બાપ રાજરાની દેવી મારી વડી વાડી ના બલોણાની દેવી બાપા દેવીના દર્શન કરવા છો મને દર્શન કરવા જો ને એવી વેલાએ અજરી મજરી આવી અને મારી માં લખડીને મેણું માર્યું લખડી કે 12 બોકડા 13મો પાડો 14મો કુકડો આવી ભરી પૂરી જાતર મૂકી તારું લીખારું લઈને મારા રાજડા તારું લીખારું લઈને મારા રાજડા જય હો આઈ મારી પાવાની દેવી મારી રાણી મંગળના વેરાગની દેવી સોમીડાના સાલ જંતરની દેવી મારી પાવાની દેવી મને કોકજી વનબડી વસ્તી માથે લાગ મંડાઈ જાય ને અરે ગરીબની દેવી આપણે મારી વસ્તી ને જજો યગદી મન ગરીબની દેવી ને કોકદી કે સંભાળે કોકદી મન ગરીબની દેવી ને સંભાળે અને દાતા જગને પાયાના ઘરની માલપા હાડા ત્રણ મળદા પીડા હોય અને ડોગર એમ કહી દે મારી ગેરંટી નથી પણ 108 વર્ષની તો ઉંમર નો લખી દઉં ને તેથી મને પાવાની દેવીનું ખાધું ખોટું થાય મારી નાય
मले भले मले दादा ने बात समझा लाभ ना मेरी बाबा जी दी बिना रहा किनारा बाप थाल क्या कुल्ली मलपा जी मारा बाप डूंगर वागजीनी देवी मरी समीर रांधनपुरना शोकनी देवी रे एक दिवे जागमनी जमा बोलतो पावो बनायो बनायो मरी नाच बनायो वेजागमनी जमा मरे बोलतो पावो बनायो मारा बाप 100 महीना वागलानी देवी मरी ना तो हाँ वो दोनों जब तुम्हारो वालो मरा बापा वागजी डूंगरनी मरी पावानी एक दी नानी मोटी बात नहीं माली बाजारे विवाद पड़ी गयो અને જેથી એક હાથમાં ગાબાનું બોટકું એક બાજુ મારો બાપ 100 મહિનાનો વાગલો ઉંડળમાં તેડ્યો છે અને ગાયું ભડકી અને જાપામાં એમ કહેવાય છે 100 મહિનાનો વાગલો ગાયુની ખરી મારી પાસે છપાઈ ગયો અને મારી પાવની દેવી કળહાઈની બની ગઈ હો હો મળી મારું હૈયાનું હાડકું વહી ગયું મારો બાપ 100 મહિનાનો વાગલો છપાઈ ગયો મારી પાવાની દેવીને હારું લાગે નહીં હાલને મારા ડુંગર ડાકલાની મલબા અવાજ આવ્યો 100 મહિનાનો વાગલાનો બાબા મને બજાવો બજાવો મારો બાપ ડુંગર વિચાર કરે કે મારી મને શેનો અવાજ આવ્યો યા મારા બાપ 100 મહિનાના વાગલાની દેવી આવી ઊભી રહી ગઈ હાલને મારા ડુંગર મારી જાગતી દૂધની જમનારી મારા બાપ નું ઘર વાગજીની દેવી ક્યાં ગઈ મારા બાપ ડુંગર વાગજીની દેવી ક્યાં ગઈ મને કોક દી વસ્તી માથે વહમી વાળા આવી જાય અને હાડા તંદના મર્દ આવી જાય અને તેથી જે મારા બાપ 100 મહિનાના વાગલાની હંભાઈ લીધી ને એમ તારી વસ્તીને તારે હંભાઈ લેવી પડે મારા ભાઠીના ભમરા કોયલા વીર હે મારા હુલા લાગે લારા રે રે વીર વેલા જાવો દાદા વીર વેલા જાવો વીર વેલા જાવો બાપા વીર વેલા જાવો
જગતની માલિપા બસ ધરતીની માલિપા બેઠી છે હું આશાપુરા અને મારી નાયતની માલિપા મારી વસ્તીની માલિપા જો કદાચ કોઈ કમી નો પડવા દઉં તો તેથી મને આશાપુરાને ખોટ લાગી જાય બાપ એટલે મારી આશાપુરા મઢવાળી મારી દુખિયાની દેવી તને ટપોરો ન હોય મારી ખાલા કડિયાને માગ પણ મારી દના જગદંબા તું જો ગણી રે જગદંબા તું જો ગણી અમે જપી મારી તારો તારો મારી અમે મારી અકાન તારા દીવા બોલે એ મારી પરગાટ તું આશાપુરા કુંડિયા કુલ્લી માલિપા જી દેવીએ રાવ રસ્યા છે દેવીએ જે બોર્ડ માર્યા છે ને મારી ના તો એ તો આખા અલગ છે પણ હમણે જે વાત કરી કે એક દી 100 મહિનાનો વિઠલિયો ઘોડીની માલિપા ધોયો અને તેથી દેવી બોલી હતી જે મારા બાપ ભાગુદીની દેવી તેથી બોલી હતી આજ મારી નબળી વસ્તી જાણી હેરું માંડ્યું ને અને કુંડની મારી પાસે ગાંડીઓ માર મૂકું અને જેથી ગજિયા વરાઈએ જેથી લાગ માંડ્યો અને તે મારા બાપ ભાણિયાની દેવી બોલી છે મારી નાક મારી વસતી માથે કોઈ લાગ માંડે મારી ગરીબ વસતી માથે કોઈ હેરું માંડે मेरी बेली पढ़ाई ने हाँ बलनारी मरा दादा भाणिया ना भगवा देखनी देवी मरा दादा बाखुजी नी देवी मरी ननी घिसुनी देवी कोई मेरी विद्या काम नाखे मन उगदानी देवी ने खबर पड़े अन जो जागतो मोहन जो सुन नौकरी दઉં ને તે મને મેલડી ને ખોટ લાગી જાય મારી નાય જોજે મારા બાપ ભાગુજી ની દેવી દેખ તો રાજા બની થાપો લેતી નહીં તારી વસતી ની માય મારી ગત ગંગા છે ગંગાજીનો ઘાટ છે કદાચ પડી કોઈ તારી વસ્તીનો આવડો ભાવ હોય તો હવ મારી નાયત માં ભગવતીને વિનંતી કરો તો આ બેનની ટેક છૂટી થાય મારી નાયતનો ઝીણો ઝીણો ગંડવટ મારી નાયતનો ઝીણો ઝીણો ગંડવટ
મળે એકજી મારી નાયતની માલમાં મારા બા ભાગુજીની દેવી બોલી હતી કે 100 દીકરા છે એમાં હાથમો કરી આપીશું. મારો બોલ છે જાઓ તેનો સમય આવશે દેવી દઈશ. ધૂણી દેવી હા, મારા બાપ ને ધૂણી દેવી હા. મળે જોજા જોજા મારા દાદા બાપુજીની દેવી તરી વસતી ને રોવરાવતી નહીં મારા બાપ ભાણિયાની. મારા બબુદિયા આહુડો પાડવા અને જગતી માલિકા આ કાલાબરની પેટીમાંથી એક આહુડો પાડતો ધરતીમાંથી ઝીલી નો લઉં ને તો મને ભાગુજીની દેવીનું ખાતું ખોટું થાય મારે. માયા મૂકી સમા તારી વસતીની માયા મૂકી સમા મારી દેવી મરી કોઈ બાઢવાણા રાવની દેવી મરી ખાંડિયા કુવા ના ધાનની દેવી મારા બાપ ભાખુજીની દેવી બોલે હોય હોય મરી દેવી વસ્તીનો ધણી બની છે. એટલે આજે જીના જીના બસલાને ભાવ છે કારણ આ પેઢી માથે દેવીએ નવા નકશા પાડી દીધા છે ભાઈ. કેન્સર જેવા રોગ મટાડ્યા છે બાપ. એકદી દેવી તો સુખ દુઃખ નો સંગાતી છે ભાઈ. જગદી ભુવાના દીકરા જે ભૂપતભાઈ એમના ઘેરે મહાન દુઃખ આવ્યું. નિશી ધરતી ઊંચો આવ અત્યારે દેવીજી જમવા ઉતરે ને દેવી મુઠ્ઠી કણું કો ખાવા ઉતરી ને મારી ના એની બોલીનો વ્યવહાર છે. આ તો માની કમાણી છે, આપણું કાંઈ નથી. દીદી કુડની દિજામાં મારા બાપ ભાગુજીની દેવી ભાગુજી બાપાને 100 દીકરા કોઈ કે દાદા ભાગુજી બાપાને અંધાપો આવ્યો. અંધાપો ક્યારે આવ્યો? એ ધર્મની બોલી પડી છે, એ વડવાના પ્રમાણ પડ્યા છે. સો દીકરા હતા અને મારી નાયતની મલપા એક દિન સમય દાદા ભાગુજીની દેવી બોલી ગઈ મારી માં વિહળી કે જાઓ મારી નાયત 100 દીકરા છે ને માં હાથમાં ઉકરી આપીશ.
પણ મારી નાચ છે ને માયપા વગર નો આમાં કોઈ ખાવા ન હોય મામા કોક ધર્મને જોવા આવે કોક તાગવા આવે કેમ દેવી જમે છે ક્યાં ધર્મે જમે છે શું બોલી પાડે છે ધર્મ ખાવાનું પૂછ્યું નથી દેવીને એક રતિ મળી જાય ને રતિ તો એને ગતિ મળે પણ દીદી વાત કરતા વાર લાગે ધર્મને વાતો રાખી છે હળવદ માતાજીનો માંડવો અને દેવીનો વાયક આવ્યો મારી નાય તો હાલી નીકળી પહેલાના સમયની મહેલ પર હાલીને જતા અને પોતાના સોય દીકરાએ જેને નક્કી કર્યું કે બાપાને તો દેખાતું નથી આ ડોહલિયાને ભેગા ન લેવાય કારણ કે એને ભેગા ને ભેગા આપણે રહેવું પડે પણ કર્મે લીખા કીર્તાર સઠીના કોઈ દી સુકી લઈ જેથી મારા બાપ ભાગોજી બાપાને આંખની માલી પાસે અંધાપો આવ્યો એક દિવસ દાદા ભાગુજી બાપાના ઘરેથી ડોશીમાં હતા ને ગામોતરું કરી ગયા અહીંયા દેવીની બોલી અધૂરી રહી ગઈ કે 100 દીકરા છે હાથમાં કરી આપીશ પણ ધર્મ કોઈ દી બોલીને બીજું બોલતું નથી એવામાં ગામના ફાધર મારા બાપ ભાગુજી એક સમય હાલ્યા આવે છે અને ડોશીમાનું રૂપ લઈ કોઈ બાઈ માણસ સમા મળે દાદા ભાગુજી બાપાની નજર પોતે મનની મનમાં વિચાર કરી લ્યો કદાચ મારું ઘરનું માણસ છે પેલાના સત્યા પુરુષ માણસ આવા હતા અટાણે તો કળજુગ છે અટાણે કળજુગની મલબા તો કળજુગને કઈ ફુગાતું જ નથી ખાલી મનની મલબા વિચાર આવ્યો કદાચ તે ઘરનું મારું ઘરનું માણા હશે ભાઈ બીજા ખાલી વિચાર આવ્યો ને તા મનની મલબા નક્કી કરી લીધું કે હવે આંખે હું જોઉં છું ત્યારે મને આવો વિચાર આવે છે આ આંખ્યું મારી હાજી છે હું જોઉં છું ત્યારે આવો વિચાર આવે છે ને મને માટે લાય વડા ઘર મીઠું લાવી અંધાપો લીધો મારા બાપ ભાગુજીએ પોતે વડા ઘર મીઠું લાવી બે આંખની માલપા પાટા બાંધી હુઈ ગયો મારા બાપ ભાગુજી અમારે દીવ ઉજો લાલ હિંગોળા જેવી આંખો થઈ ગઈ અને લોહીના રગેડા આયલા જાય છે દેવી માથે વળતો તો બસને મળે અદમર નબળું પાણી મૂકી હાલી નીકળ્યું મારી નાચ જોવે છોકરા જોવે પોતાના કે બાપાને દેખાતો તો ને દાદા દેખતા કેમ બંધ થઈ ગયા ભાગુજી બાપાને પૂછે છે કે બાપા તમને દેખાતો નથી કે ના ભાઈ નથી દેખાતું મને કેમ માંડીને દાદા વાત કરે છે કે ભાઈ આવું બન્યું રસ્તાની મલબા મારાથી બીજો વિચાર આવી ગયો એટલે મનની મલબા એમ થયું કે હવે વડા કરી મીઠું લાવી અને માટે હું આંખની મલબા ધાપો લઈ લઉં અને ત્યાંથી મારા દાદા ભાગુજી બાપાને આંખની મલબા ધાપો આવ્યો તેથી હળવદ માતાજીનો માંડવો દેવીનો વાયક આવ્યો અને મઠની મલબા દાદા ભાગુજી બાપા દેવીની બંદગી કરે છે બેઠા છે બાપાને વાત ન કરી પોતાના દીકરા હાલી નીકળ્યા અને માને ધૂપનો સમય થયો આરતીનો સમય થયો મડના ભાઈને એની મારી પાસે ડોકાને કીધું કે ભાઈ આજુબાજુમાં કોઈ હોય તો દેતવા લાવવાનું મારી દેવીનો ધૂપ કરવો છે ત્યારે દીકરાના દીકરા હતા નાના નાના એને કીધું દાદા દેતવા અમારાથી નહીં થાય કે કા અમને ન આવડે દેતવા કરતા કે ત્યારે દાદા ભાગુજી બાબાએ પૂછ્યું કે બેટા તમારા બાપા ક્યાં છે મારા દીકરા સોય ક્યાં છે
બાપા તમને ખબર નથી કે એ તો હળવદ માતાજીના માંડવામાં વ્યાઈ ગયા બધા. હા, હળવદ માતાજીના માંડવામાં વ્યાઈ ગયા છે. આખરી મારી પછી દડ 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 હોડની તાર હોય ગઈ. ભલે મારી નાચની દેવી જમતી હોય, પણ મારે જ આવું તમારી નાચની દેવીના દર્શન કરવા. તો મને કોણ લઈ જાય? મને કોણ લઈ જાય હવે? મારી દેવી ન મળે, મને બાપુજી નું કોઈ નથી જગતમાં. હું આંધળીઓ બની ગયો હવે. આખરી મારી પાસે અંધાપો છે, મને ક્યાંય દેખાતું નથી. હું કેમ જાય? બહુ રુદન કર્યા ને તેથી મને નનામી બાળકી બની. મારી માં મેલડી આવી ઉભી રહી ગઈ. નાની દીકરીનું રૂપ લઈ મારા બા ભાગુજી પાસે આવી ઉભી રહી ગઈ. દાદા, તમારા માતાજીને માંડવામાં જવું છે કે? હા. મને કોણ લઈ જાય? બાપા હું તમને લઈ જાઉં. ઓલા તો પગ પાળા હાલીને જતા હતા, અને આ તો માં ભગવતી મારા બા ભાગુજી બાપાને લઈને હાલતી થઈ. આંગળિયા દોરીને હાલતી થઈ મારા બાપ બાપુજીની દેવી. હાલતા હાલતા કુડીના પાદરની મલપા જા પૂગે, રાતની ભેડે જા પૂજ્યા. અને ત્યાં ખાંડિયો કૂવો કહેવાય છે. ખાંડિયા કૂવા પાસે જઈને ઉભા રહ્યા. માતાજી મારા બાપ ભાગુજી બાપાને મોર ઉભા રાખી દીધા. પાછળ છોકરા આગળ જા ભેગા થયા ને આમ પોતાના દીકરા વાત કરે. પાંચ પછી મારી નાય થઈ છે કદાચ. વિચાર કરે કે બાપાને તો દેખાતું નથી, આપણે તો મઢમાં મૂકીને આવ્યા છે, અને બાપા તો અહીં કણે મોરી બેઠા છે ભલામણ. અને ત્યારે પોતાના દીકરા પૂછવા મને, બાપા તમને કોણ લે? તેથી મારા બાપ ભાગુજી બાપાને એને ખોટું ન બોલ્યા. બેટા, મને મારી દેવી લઈ આવ્યા છે, મને મારી દેવી લાવી. મને મારી દેવી લાવી છે. એમ તમારી દેવી લાવી. અમને નાયતને ખબર કેમ પડે? અમને દીકરાઓને કેમ ખબર પડે કે હમણાં મારી દેવી કહેશે? હું નહીં કહું. આવી જા સુખ દુઃખની વાતો કરતા કરતા બાબુજી ભાગુજી બાપા એમ કહેવાય છે ઊંડેથી નિહાકો નાખીને કીધું, ભાઈ મને તરસ લાગી છે. આ દેવીની વાતો હતી મારી નાય. મને તરસ લાગી છે. આજુબાજુમાં ક્યાંય પાણી હોય તો ગોતો ને. આજુબાજુમાં જોવા માંડ્યા, ક્યાંય પાણીનો કૂવો ન દેખાય. અને બાજુમાં જોવે બધાને આખા ગામને ખબર હતી કે આપણા ગામની ખારી વાય રહી ને એમાં તો કોઈ પાણી જીવ માથે નથી મૂકતું. આવું ખારું પાણી છે. આ ખારું પાણી કેમ દેવું? અરે પોતાના દીકરાએ કીધું, બાપા અહીં આજુબાજુમાં જે પાણી નથી પણ એ ખારી વાયરી ને એમાં પાણી છે, એમાં પાણી છે. જાવ જાવ, ભલે ખારું જાવ. વાત કરતા વાર લાગે. ખારી વાયની મલપતા ડોકાણા 18-19 વર્ષનો દીકરાનું મળદું પડ્યું છે. ભાઈ ભાઈ મારા બા ભાગુજીની દીવી ભાઈ 18-19 વર્ષનો દીકરાનું મળદું પડ્યું, પાણીમાં તરે છે. જેની કાયા ફૂટે કે ફાટે, લાલ હિંગોળા જેવું મળદું તરે છે. ખારી વાયુની માલિકા ડોકાય અને પોતાના દીકરા મારી નાયતને વાત કરે કે બાપા આ ડોહલીઓ
પાણી માંગે છે પણ પાણી કેમ દેવું કા એકબીજા સાનમની દાદા સાંભળે નહીં વાતો મીડા કરવા કે ત્યાં તો 3.5 નું મળદું પડ્યું છે કા તો મારી નાત ને જેથી મારા બા ભાગુજીની દેવીનો બોલ હતો ને યાદ આવી ગયો હમણાં ખબર પડશે ભાગુજીની દેવી છે કે નથી લેવો 3.5 નું મળદું લાવો વાત કરતા વાર લાગે અને ખારી વાયની માલપાથી 3.5 નું મળદું બહાર કાઢી અને દાદા ભાગુજીના ખોળાની માલપા હુરાવી દીધું દાદાને દેખાતો નતું આમ જમણા માથા હાથ ફેરવો ને તો સત્યા પુરુષ માણસ હતા એને ખબર પડી ગઈ 3.5 નું મળદું છે અને મોરલા ઘોને દેવીએ કળા માંડી લિયાવો મારી નાતો લિયાવો ફરાકવાનું પાણી લાવો હે મારી નાત ફરાકવાનું પાણી લિયાવો અને 3.5 નું મળદું બેઠું કરી અને હાથમાં દીકરો નહોતો તો મને ભાગુજીની દેવીને ખોટ લાગી ઘોડે કળા માંડી ગઈ મારી વડી જેવી વિહળી આવી ફેરી ગઈ આય મારી કુંડાની ભાગનારી મારી ભગરિયા બિહાની ભાગનારી મારા બાપ ભાગુજીની દેવી દાદા એક દી મારા બા ભાગુજીની દેવીએ નંબર પાડ્યો મોરલા ઘોને કળા માંડી અને બાવડા એકનો છોટલો મારા દાદા ભાગુજીને ઊભો થઈ ગયો મારી નાતો આ ખાંડિયા કુવામાંથી ખારું પાણી લાવો અને ખારું પાણી મીઠું કરી દો અને હાથમાં દીકરો દઈ દઉં અને 3.5 નું મળદું બેઠું કરી હાથમાં દીકરો દઉં પણ જગતની માલપા કોઈ કદાચ આવા હળાળ કરજુકની માલપા મારી વસ્તીની માલપા 3.5 ના મળદા આવી જાય અને કાલાવડની ત્રીજામાં તો 108 વર્ષની ઉંમરનો લખી દઉં ને તો તમને ભાણિયાની દેવીનું ખાતું ખોટું થાય મારી નાય મરી દોઈ બોલી અને બીજો બોલ માંડતી નહીં એક દી મારી નાતનો હિસાબ જવા દેશમાં મારા બાપ ભાણિયા ના ભગવા ભેખની દેવી એ મારા બાપ ભાણિયા ના ભગવા ભેખની દેવી મારા દાદા નાની હીરિયા ના કાલા કલમની દેવી મારી કોઈ બાટ વાળા રાવની દેવી પણ જગતમાં કીધું છે ભાઈ કર્મે लिखा किरतार सठीना कोई दी सुके नहीं भले हुनर करो जारी आखरा डाल सुखिया वाड़ी वावी एमा दुखिया वजा सोड पण आपड़ा कर्मनी होय ने ई कोई न नो केवाय मरी कर्म विधाता मारी हासा लेखनी लखनारी मारा बाप भागुजीनी देवी बड़े हमने तारी वेला थासे તારું સોગડિયું આવશે
કોક મારી નાય. કારણ એ વેળાએ મારી નાયતા હિસાબ કર્યો કે એક દિને સમય મારા બા ભાગુજીની દેવીની બોલી પડી છે, અમર બોલી પડી છે મારી નાય કે એક દિને સમય હાડા ત્રણ દિના મળતા બેઠા કર્યા ને એ વેળાએ મારી નાયતના ટપોરે આવી હતી. મારી નાયત ટપોરો મારે ભાખુજીની દેવી હોય તો ખબર પડશે, મારી નાયતમાં ખબર પડશે. મળે મારી નાયત જીની જીની વાતો કરવા માંડી ને તમોર લાખોને કળા માંડી મારા બા ભાગુજીની દેવી બોલી, શું મારી નાયત મારી ભાગુજીની દેવીની વાતો કરો છો? જાઓ હાડા તંત્રનું મળતું બેઠું કરી દો. આ વસતીની માલપા બહુ દુઃખ પડ્યું મારા દાદા, નથુની વસતી માલપા બહુ દુઃખ પડ્યું મારી દી. મારા દાદા નથુની વસ્તીની માલપા બહુ દુઃખ પડી ગયું મળી. અત્યારે આપણે જે મને ભાઈએ વાત કરી કે ભાઈ ડોક્ટર પાસે ગયા અને ડોક્ટરે રિપોર્ટની માલિકા લખીને દીધું કે ભાઈ આ હવા કેલાની ગાંઠ રહે ને એ કેન્સર નહીં છે, નથી ઓપરેશન કરવું, નથી ઓપરેશન કરવું, નથી દવા લેવી. આ જગ્યામાં મારી દેવીને કોઈ મનાવો, મારી દેવીને કોઈ મનાવો. બાપ એનું ધર્મ છે. એકદી માનવબેન ને મહાન દુઃખ હતું. હવા કેલાની ગાંઠ હતી. પાન દેવી પાસે રોઈ રોઈ લોહીના આહુડા પાડી બાપની દેવીને કીધું મારી રવા દે, કુવા નહીં તે કુવાને કાંઠે દોરીને લઈ જા, પણ હું કુવાની માલપા ઉતારી અમને વ્રત વાડીશું. આ દેવીની કમાઈ છે, દેવીનું. અત્યારે માને મોટી કનુકુ દવા બેઠા ને આ વસ્તીની માલપા બબે કેન્સર હતા. મારી નાય તો
રવા દે મારા બાપ ભાણિયા ના ભગવા ભેખની દેવી રવા દે કોઈ લેજે પણ કોઈને કેવા દેતી નહીં જેથી બબે કેન્સલ ઓહો મારી નાય તો દેવી શું નથી કરતી દેવી ધારે ઈ કરી દે દેવી તો રીતિ જાય ને તો ઘડીકમાં રાજા બનાવી દે આ તો મન કળી છે પણ દેવીની વિજયમાં મનની નો કરાય બાપની દેવીની હાલવા દેવાય મારી નાય તો બાપની દેવીની હાલવા દેવાય મારી વસ્તીને કહેજો મારાથી પાસ કરે પાસાની વાતો કરે અને જગતની માલ બધો એને સૌથી હવાય કરી નો ફેરવું ને તેથી મને ભાગવતીની દેવીને ખોટ લાગી જાય મારી ગાય એવું ને એવું દુઃખ કિરીટભાઈ ને આહા હજી ખાલી મનની મલબા એમ થઈ ગયું મને કેન્સર હશે પણ દેવી ખાલી બતાવે અને ડોક્ટરના રિપોર્ટ કોણ ખોટા કરે છે જેના ઘરની મલબા જેને દવાખાના આવ્યા હોય ને એને ખબર હોય ભાઈ આમાં બધાય સુખ્યા નથી મારી નાય કોઈ દુઃખ ના ભરેલા હોય મારી નાય તો કોઈ દુઃખ ના ભરેલા હોય જેને હાડની માલમાં ગરીબાઈ હોય ને એને દેવી માથો ઓરતો થાય બસ ને મારો નબળો ભાગલો મૂકી દીધો ને હા આજે મારું નબળું પાણી મૂકી દીધું ને કોઈ હારા મારાનો સંગાત કરી વહી ગઈ ને તેથી મોરલા કોને મારા બાપ ભાગવતીની દેવી બોલી ગઈ કળા માંડી મોરલા ઘોને કળા માંડી અને પાછુનો તાર માંડી અને આવડિયા કાલાવડની જજામાં દેવી બોલી જાઓ મારી વસ્તી આવડિયા જજામાં કદાચ કેન્સર જેવા રોગ નહીં પણ હાડા તંત્રના મળદા આવી જાય અને પલે પલે મારી વસ્તીની ખબર ન લાગે હા મારી રણની પડાયેલી દીવી આવી ઉભી રહી ગીરવા દો મારી વસ્તી રવા દો એ મન દુખિયા ટપોરા મારશો નહીં મારી વસ્તીની માયા નહીં મૂકું મનની વિશુની દીવી કદાચ મારી વસ્તીની માલબા કેન્સર જેવા રોગ નહીં પણ કદાચ એની કાયા કદાચ ફૂટવા લાગી હોય અને હાડા તંત્રના મળદા થઈ ગયા હોય મારી નાય ખાલી ટકોર કરે મારી વસ્તુ એક આહુડો પાડે અને તો ધરતીમાંથી ઝીલી ન લઉં ને તેથી મને રણની દેવીને ખોટ લાગી જાય મારી નાય